પરીક્ષાની અંદર ખૂબ જ મહત્વનો ટોપિક તમારી સમક્ષ લઈને આવ્યો છું. ધોરણ 9 ગુજરાતીની અંદર જે મોસ્ટ એમપી પાઠ અને કાવ્ય છે એના નામ બધામાં લખ્યા છે. 10 પાઠ છે, સામેના લેખક અને કવિના નામ લખ્યા છે. સરને કેવી રીતે યાદ રાખવાના, એકદમ શોર્ટ ટ્રીક છે આપણી. તો ધ્યાન આપો. અહીંયા ભાવીને ચોગ્ગો માર્યો, ગોમનું શાન વધ્યું, તો પ્રપરે ગુસ્સો થઈ ગયું, એનું લોહી ઉકળી ગયું અને કાનો છાપ લઈને પૂમ પૂમ કરવા લાગ્યો. ફરીથી એક વખત જોઈએ આપણે શું છે આપણી ચાવી. તો કે ભાવીને ચોગ્ગો માર્યો તો ગામનું શાન વધારી દીધી અને પ્રપરે ગુસ્સો થઈ ગયું, એનું લોહી ઉકળી ગયું અને કાનો છાપ લઈને પૂમ પૂમ કરવા લાગ્યો. શું છે ચાલો ઝડપથી આને સમજવાનો પ્રયત્ન કરીએ. વિદ્યાર્થી મિત્રો, ભા એટલે કોણ છે? બરાબર, તો તમે જોવો અહીંયા જોવો ઝડપથી. ભારતીય સંસ્કૃતિ, આ તો આપણે નામ આપ્યું જ હોય. બરાબર, ભારતીય સંસ્કૃતિ ની સીધી છે. તો વી એટલે કોણ થશે? તો કે વિનોબા ભાવે. સમજાય છે ને વિદ્યાર્થી મિત્રો? ફરીથી જુઓ, ચો એટલે શું થાય છે? જો ઝડપથી જુઓ, ચો એટલે શું થાય છે? તો કે ચોરી અને પ્રાયશ્ચિત. બરાબર ને? તો એના કોણ છે? ચો ગા એટલે ગાંધીજી. બરાબર ને? આ બધા પાછળના છે લેખક અને કવિના નામ છે. ભા વી એટલે વિનોબા ભાવે, ચો ગા એટલે ગાંધીજી. પછી જો ગો કોણ છે? ઝડપથી જુઓ, ગો એટલે ગોપાળ બાપા. તો કોણ છે? મન્નુ એટલે મન્નુભાઈ પંચોળી. ચાલો ઝડપથી જુઓ, સા એટલે કોણ છે? ઝડપથી જોવાની અંદર સા એટલે કોણ છે? બરાબર, તો કે સાંજ સમય સાંભળ્યો. બરાબર, એમાં કોણ છે? ન એટલે નરસિંહ મહેતા. વિદ્યાર્થી મિત્રો, આ તમને બધી યાદ રહી જશે. જો અહીંયાથી પ પાછળનો અક્ષર પ્રે છે, પ્રે એટલે પ્રેમાનંદ છે. સુ એટલે સુંદરલાલ છે. ઈ એટલે ઈશ્વરભાઈ પેટલેકર છે. ના એટલે જો કોણ છે? નાથાલાલ દવે. બ એટલે બકુલ ત્રિપાઠી અને મ એટલે મકરંદ દવે. આ રીતે તમે યાદ રાખી શકો છો. આગળના અક્ષર છે પાઠના કાવ્યના છે, પાછળના કવિ અને લેખકનું નામ છે, જે તમને ખૂબ જ ઈઝીલી યાદ રહી જશે. ફરીથી એક વખત ચાવી વિશે તમને સમજાવી દઉં. શું છે ચાવી? ઝડપથી જુઓ. ભાવીને ચોગ્ગું માર્યું, ગોમનું શાન વધાર્યું, પ્રપરે ગુસ્સો થઈ ગયું. શું થઈ ગયું? ગુસ્સો થઈ ગયું, એનું લોહી ઉકળી ગયું અને કાનો છાપ લઈને પૂમ પૂમ કરવા માંડ્યો. યાદ રહી ગયું? શું? ભાવીને ચોગ્ગો માર્યો તો ગમનું શાન વધારી દીધું અને પ્રપરે ગુસ્સો થઈ ગયું, એનું લોહી ઉકળી ગયું અને કાનો છાપ લઈને પૂમ પૂમ કરવા લાગ્યો. ફરીથી બધા આને ટ્રાય કરજો, મજા આવશે, તમને ઈઝીલી યાદ રહી જશે. ધ રચના યુટ્યુબ ચેનલ બધા સબસ્ક્રાઇબ કરજો, લાઈક આપજો. ઘણા બધા વિડીયો બનાવ્યા છે, જોતા રહો. બેસ્ટ ઓફ લક.